હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું રીંગણનું ભરથું. આ રીંગણનું ભરથું આજે આપણે એક નવા જ સ્વાદમાં બનાવશું અને આનાથી પહેલાં કદાચ જ તમે આ રીતે રીંગણનું ભરથું બનાવ્યું હશે. ખાવામાં આ એકદમ ટેસ્ટી લાગે છે અને ઘણું જ હેલ્ધી પણ હોય છે, કારણ કે આપણે આની અંદર ઘણા બધા વેજીટેબલ્સનો યુઝ કરવાના છે. આ રીંગણના ભરથાને તમે રોટલી, ભાખરી, બાજરીના કે જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં એક વેટ સ્કેલ લીધું છે અને ઓન કરીને આપણે એના ઉપર એક પ્લેટ મૂકી દઈશું અને પ્લેટનું જે વેટ આવે એને આપણે માઇનસ કરી લઈશું. અને રીંગણ કેટલા ગ્રામનું છે આપણે જોઈ લઈએ. તો 418 ગ્રામ જેટલું રીંગણ થયું છે. હવે આપણે રીંગણને બધી જ બાજુથી તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. એવું કરવાથી રીંગણ જે છે એકદમ જલ્દી શેકાઈ જાય છે. અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આપણે દરેક બાજુથી એને ફેરવતા રહીને શેકી લેવાનું છે. રીંગણ જ્યારે આગળની બાજુથી થોડુંક શેકાઈ જાય ત્યારે આપણે આ રીતે એને ફેરવી લઈશું અને જે દાંડીવાળો ભાગ છે એ રીતે આ રીતે પકડીને એને ઊભું રાખીને પણ શેકી લઈશું. 5 જ મિનિટમાં આ રીંગણ આપણું શેકાઈ જાય છે. રીંગણ જ્યારે આખું શેકાઈ જાય ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એને આપણે થોડુંક ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એ પછી આપણે એની જે સ્કિન છે એને રિમૂવ કરી લેવાની છે. રીંગણ થોડુંક ઠંડુ થઈ જાય ત્યારે આપણે આ રીતે એની જે ઉપરની સ્કિન છે એ કાઢી લઈશું. એકદમ સરસ રીંગણ શેકાયું હશે તો આરામથી એની સ્કિન નીકળી જશે. અને આખા રીંગણની સ્કિન કાઢ્યા પછી આપણે એક ચપ્પુ લઈને રીંગણને આપણે આ રીતે ખોલીને જોઈ લેવાનું છે કે સડેલું તો નથી. પહેલેથી જ આપણે રીંગણ સડેલું ના હોય એવું જ ખરીદવાનું છે. તો રીંગણ અહીંયા બિલકુલ પણ સડેલું નથી. હવે આપણે ચપ્પુ લઈને નાના નાના એના ટુકડા કરી લઈશું. એ પછી આપણે એક મેશરની મદદથી એને મેશ કરી લઈશું. રીંગણના જે ટુકડા છે સહેજ પણ ના દેખાવા જોઈએ. એકદમ સરસ રીતે આપણે રીંગણને મેશ કરવાનું છે. હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં 1/4 કપ એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરીને તેલ જ્યારે ગરમ થાય ત્યારે આપણે એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. અડધી ચમચી હિંગ ઉમેરીશું. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે ફ્રેશ આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે. અને આ પેસ્ટને આપણે અડધી મિનિટ માટે એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લઈશું. જ્યારે આદુ લસણની પેસ્ટ બરાબર સાંતળાઈ જાય એટલે આપણે એમાં બધા જ વેજીટેબલ્સ ઉમેરી દઈશું, જેની અંદર મેં 2 મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ, 4 મોટી ચમચી એટલે કે 4 ટેબલસ્પૂન જેટલું કોબીસ, 4 મોટી ચમચી જેટલી ગાજર, 1/4 કપ જેટલા ફ્રોઝન વટાણા, એક નાની સાઇઝનો ઝીણો સમારેલો કાંદો અને એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. કાંદા અને ટામેટાને જો તમે કપમાં ભરીને જોશો તો 1/3 કપ જેટલા છે. કોઈપણ શાકભાજી આપણે અલગ અલગ એડ નથી કરવાના, બધા જ વેજીટેબલ્સ આપણે એક સાથે જ એડ કરવાના છે. અને વેજીટેબલ્સને બરાબર ધોયા પછી જ મેં ચોપરમાં ચોપ કર્યા હતા. તો હવે બધા જ વેજીટેબલ્સ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને 7 થી 8 મિનિટ એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. તો 1 ચમચી જેટલું મીઠું આપણે આ સ્ટેજ ઉપર નાખી દેવાનું છે, જેથી આપણા વેજીટેબલ્સ જે છે એ જલ્દી ચડી જશે. તો બરાબર એને મિક્સ કરી દઈએ અને એના ઉપર ઢાંકણ ઢાંકીને એને ચડવા દઈશું. કોઈપણ શાકભાજીમાં કચાશ ના રહેવી જોઈએ, નહીં તો ભરતાનો સ્વાદ સારો નહીં આવે. 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. વચ્ચે મેં 1-2 વાર ખોલીને મિક્સ કર્યું હતું, જેથી શાકભાજી તળિયામાં ચોંટે નહીં. શાકભાજી આપણા 70% જેટલા ચડી ગયા છે અને જે વટાણા આપણે એડ કર્યા હતા એ આ રીતે મેશ કરીને જોઈશું તો એકદમ સરસ મેશ થઈ રહ્યા છે. તો હવે એની અંદર આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું, જેની અંદર હું 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરું છું, 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી છે. કાશ્મીરી લાલ મરચું મેં કલર માટે ઉમેર્યું છે. 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. 1 મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. અને હવે બધું બરાબર મિક્સ કરીને આપણે મસાલાની સાથે જ વેજીટેબલ્સને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. બે થી 3 મિનિટ થવા દીધા પછી આપણે જે રીંગણ મેશ કરીને રાખ્યું હતું એ આની અંદર ઉમેરી દઈશું અને રીંગણને આપણે મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. મીઠું તમારે ચાખી લેવાનું છે. જો તમને મીઠું ઓછું લાગે તો આ સ્ટેજ ઉપર તમે એડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લીધા પછી આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ એને હજી થવા દઈએ. 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ હોય કે લીલા કાંદા હોય તો તમે ઝીણા સમારીને લીલા લસણ અને કાંદા પણ ઉમેરી શકો છો. અને મીઠું મને આની અંદર ઓછું લાગ્યું હતું તો મેં ફરી થોડું મીઠું આની અંદર ઉમેર્યું હતું. તો હવે આ રીંગણના ભરથાને આપણે સર્વ કરી લઈએ. એક વખત તમે આ મિક્સ વેજીટેબલ રીંગણનું ભરથું ચોક્કસથી ટ્રાય કરજો. એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
બસ વેજીટેબલ્સ કાચા ના રહે એ વાતનું જ ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ હેલ્ધી ભરથું પણ તમે આને કહી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.